હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો સ્ટાન્ડર્ડ 6 ઇંગ્લિશ આઈ બુકમાં આપણે યુનિટ નંબર 2 જોયું હતું. તો એમાં આપણે એક્ટિવિટી 6 કમ્પ્લીટ કરી. તો હવે આપણે એક્ટિવિટી 7 કરવાની રહેશે. એક્ટિવિટી 7માં આપણને થોડો ગ્રામરનો ટોપિક આપી દીધેલો છે. તો ગ્રામર આપણું છે યુઝ ઓફ બિફોર એન્ડ નાવ. આપણે બિફોર અને નાવ ક્યારે યુઝ કર્યું? બિફોર એટલે પહેલાં અને નાવ એટલે હમણાં અથવા અત્યારે. તો આપણે હવે જોઈએ. વી યુઝ બિફોર પહેલાં ફોર ધ એક્શન વિચ વોઝ ડન ઇન પાસ્ટ ટેન્સ. તો બિફોર છે એ ક્યાં દર્શાવે છે? પાસ્ટ ટેન્સ એટલે કે ભૂતકાળની ક્રિયા દર્શાવે છે. બિફોર ભૂતકાળમાં ક્રિયા થઈ ગઈ હોય તેના માટે વપરાય છે. બિફોર એટલે એનો મતલબ જ એ થાય છે કે પહેલાં, એટલે મતલબ કે પહેલાં ભૂતકાળમાં થઈ ગયેલી છે, એટલે એ ભૂતકાળ દર્શાવે છે. હવે છે વી યુઝ નાવ હમણાં ફોર ધ એક્શન વિચ ઇઝ ગોઈંગ ઓન ઇન પ્રેઝન્ટ ટેન્સ. હવે એ નાવ છે હમણાં એટલે અત્યારે જ. તો નાવ વર્તમાન કાળમાં જે ક્રિયા થઈ રહી છે તેના માટે વપરાય છે, કે વર્તમાન કાળમાં ક્રિયા થઈ રહી છે તેના માટે વપરાય છે. તો યાદ રાખવાનું છે, બિફોર છે ભૂતકાળમાં અને નાવ છે એ વર્તમાન કાળમાં. તો હવે આપણને અહીં એક્ઝામ્પલ આપી દીધા છે. માયા એન્ડ ટીયા પ્લે ટુગેધર યસ્ટરડે. તો હવે આપણને એમાં બિફોર અને નાવ કાંઈ આપેલું નથી. તો આપણે બિફોર અને નાવ યુઝ કરવો હોય તો ક્યાં મૂકવાનું આપણે? તો આપણને બ્લેન્ક્સ નીચે આપેલું છે તે જોશું હમણાં. તો આપણે પહેલાં એક્ઝામ્પલ જોઈ લઈએ. તો કે માયા એન્ડ ટીયા પ્લે, આપણને કેમ ખબર પડી કે આ ભૂતકાળ છે અને કે વર્તમાન કાળ છે? તો કે માયા એન્ડ ટીયા પ્લે, ઈડી લાગેલું છે. અને બીજી વાત કે અન્ય શબ્દ તરીકે એટલે ઓળખ શબ્દ તરીકે આપણને યસ્ટરડે આપેલું છે, ગઈકાલે. તો માયા એન્ડ ટીયા પ્લે ટુગેધર યસ્ટરડે, ગઈકાલે બંને સાથે રમતા હતા. તો અહીંયા શું આવશે? બિફોર. હવે બીજું છે રમા ઇઝ અ પ્લેઇંગ ઇન ધ ગાર્ડન. તો પ્લેઇંગ ઇઝ અને આઈએનજી આપેલું છે, એટલે શું આવશે? વર્તમાન કાળ એટલે નાવ. ડૉક્ટર મહેતા ઇઝ અરાઇવિંગ ટુ ધ હોસ્પિટલ. તો ઇઝ અને આઈએનજી આપેલું છે, એટલે નાવ આવશે, કે હમણાં જ ત્યાં બની ગયેલી ક્રિયા છે. ટીના વોશ ક્લોથ ઇઝ ઇન ધ આફ્ટરનૂન. હવે અહીંયા આફ્ટરનૂન અને વોશ્ડ ઈડી આપેલું છે, તો શું આવશે? બિફોર. તો હવે આપણે એ પ્રમાણે ક્વેશ્ચન નંબર 13 જોઈએ. તો આપણે બિફોર અને નાવ આપણે મૂકવાનું રહેશે. રાઇટ બિફોર ઓર નાવ ફોર ધ ગિવન સેન્ટેન્સીસ. નીચેના વાક્યો સામે બિફોર અથવા નાવ લખો. શું લખવાનું છે? બિફોર અને નાવ. આપણે ખ્યાલ આવવો જોઈએ કે આપણે બિફોર ક્યાં મૂકવાનું છે અને નાવ ક્યાં મૂકવાનું રહેશે. પેલું, રાજા કેમ હોમ યસ્ટરડે. તો અહીંયા આપણને પહેલા વાક્યમાં ખબર પડી ગઈ છે કેમ અને યસ્ટરડે આપેલું છે, એટલે શું આવશે? બિફોર. હવે સામે બીજું આપેલું છે આરતી ઇઝ ક્રાઇંગ લાઉડલી, એટલે ઇઝ અને આઈએનજી આપેલું છે, એટલે શું આવશે? નાવ. ત્રીજું છે શીલા સોલ્ડ ફ્રૂટ. હવે સેલનું સોલ્ડ આપેલું છે, ભૂતકાળનું રૂપ, તો શું આવશે? બિફોર. ચોથું છે શી ઇઝ ડ્રાઇવિંગ વેરી ફાસ્ટ. તો શું આવશે? નાવ. પાંચમું, અર્જુન રેડ અ બુક. તો READ રેડ અ બુક, તો બિફોર આવશે. શું આવશે? બિફોર. 6 હી ઇઝ વર્કિંગ વિથ મી. તો અહીંયા આઈએનજી આપેલું છે, એટલે શું આવશે? નાવ. ઈડી અથવા જે ભૂતકાળનું રૂપ આપેલું હોય અથવા ઓળખ શબ્દ તરીકે આપણને પાછળ આપેલા હોય એ પ્રમાણે આપણને ખબર પડી જશે. હી ઇઝ વર્કિંગ વિથ મી, તો નાવ આવશે. હવે 7 વી આર રનિંગ. વી આર આઈએનજી આપેલું છે અને આર આપેલું છે, શું આવશે? નાવ. 8મું, દે વ્રોટ અ બુક બિફોર. શું આવશે? વ્રોટ આપેલું છે, રાઇટનું વ્રોટ કરેલું છે, તો શું આવશે? બિફોર. અને 9 છે ધ ડોગ ઇઝ બાર્કિંગ. ઇઝ અને આઈએનજી આપેલું છે, એટલે શું આવશે? નાવ. 10મું, અરુણ એટ અ બનાના. તો શું આવશે? બિફોર, કારણ કે ઈટનું એડ કરેલું છે, બનાના. બિફોર. હવે છે 11મું, ઇઝ બાર્કિંગ અ ટેસ્ટી કેક. એટલે શું આવશે? ઇઝ અને આઈએનજી, નાવ. 12મું, શી એટ એન આઈસ્ક્રીમ. તો એટ એટલે શું આવ્યું છે? તો કે હમણાં આપણે જોયું કે બિફોર. 13, આઈ એમ ફ્લાઇંગ અ કાઇટ. એમ આપેલું છે ને આઈએનજી આપેલું છે, એટલે શું આવશે? નાવ. રોહન ઇઝ પ્રેક્ટિસિંગ ટેનિસ. એટલે શું આવશે? નાવ, કારણ કે આઈએનજી આપેલું છે. 15મું, અર્જુન વર્ક હાર્ડ ફોર ધ ટેસ્ટ. હવે ઈડી આપેલું છે, તો શું આવશે? વર્કમાં ઈડી આપેલું છે, તો બિફોર આવશે. સો વી આર પ્લાનિંગ ફોર અ પિકનિક. આઈએનજી વાળું છે, એટલે શું આવશે? નાવ, વર્તમાન કાળ છે. 17, શી ડ્રો અ બ્યુટીફુલ પિક્ચર. તો ડ્રોનું ડ્રો કરેલું છે, DREW, એટલે શું આવશે? બિફોર. 18, ધે આર પ્લેઇંગ ક્રિકેટ. તો પ્લેઇંગ છે, તો શું આવશે? આઈએનજી વાળું છે, તો નાવ. 19, શશી ઇઝ પ્રેક્ટિસિંગ ઇન ધ ટુર્નામેન્ટ. તો શું આવશે? પ્રેક્ટિસિંગ છે, તો
આઈએનજી આપેલું છે એટલે શું આવશે નાવ. વિસ્મુ આઈ ડ્રેસ્ડ અપ એઝ અ પ્રિન્સેસ ઇન યસ્ટરડેઝ પાર્ટી. તો હવે આપણને અહીંયા ડ્રેસ્ડ ઈડી આપેલું છે અને યસ્ટરડે આપેલું છે એટલે આપણને ખ્યાલ આવી જાય તે શેમાં હોય છે ભૂતકાળમાં. તો આવશે બિફોર. તો અહીંયા બિફોર અને નાવ ક્યારે યુઝ થાય છે આપણે જોયું. તો હવે નેક્સ્ટ પેજમાં આપણને ક્વેશ્ચન નંબર 14 આપેલું છે. કમ્પ્લીટ ધ વર્ડ્સ વિથ TER or OR. નીચેના શબ્દો TER, ER કે OR લગાવીને પૂરા કરો. તો અહીંયા આપણને જે શબ્દો આપેલા છે અડધા અડધા આપેલા છે તો આપણે આ પાછળના શબ્દો લગાવવાના રહેશે. એમાં બ્લેન્ક્સ આપેલી છે. તો પેલું છે ડોક્ટ. તો ડોક્ટરનો સ્પેલિંગ આપણને આવડતો હોય તો આપણને ખબર પડી જાય કે શું આવે ડોક્ટર, OR લગાવવાનું રહેશે. બીજું છે એક્ટ. તો શું આવશે એક્ટર. તો એનું શું સ્પેલિંગ થાય છે ACTOR એક્ટર એટલે OR લગાવવાનું રહેશે. ત્રીજું કાર્પેન્ટ. તો કાર્પેન્ટર શું થશે કાર્પેન્ટર તો TER. પછી છે ચોથું ટીચ. તો આપણે શું લખવાનું છે ટીચર તો ER લગાવવાનું રહેશે. પાંચમું એન્જિન. તો આપણે ER કે જે લગાવીએ તો ખબર પડી જાય કે શું આવશે ER લગાવવાનું રહેશે. તો શું બની જશે જે પ્રોપર શબ્દ બનવાનો હોય એ ઉપરના શબ્દ લગાવીને બનાવવાનો રહેશે. તો ER એન્જિનિયર. 6 શોપકીપ. તો હવે શોપકીપ આપેલું છે તો હવે આપણે શું લખવાનું છે શોપકીપર. પછી છે 7 ડ્રાઈવ. તો ડ્રાઈવર લખવાનું. શું લખવાનું છે ER લગાવવાનું છે. 8 પોટ. તો પોટર TER લગાવવાનું રહેશે. 9 કંડક્ટ. તો OR લગાવવાનું રહેશે કંડક્ટર. 10 ફ્રૂટ સેલ. તો ફ્રૂટ સેલર ER લગાવવાનું રહેશે. 11 ફોટોગ્રાફ. તો શું આવશે ફોટોગ્રાફર ER. 12 ઓફિસ. તો ઓફિસનો સ્પેલિંગ ઇનકમ્પ્લીટ છે તો ઓફિસર શું આવશે ઓફિસર ER લગાવવાનું રહેશે. 13મું ઇરેઝ. તો ઇરેઝર ER. 14 રોલર. 15 ડાન્સર. 16 ટ્રેક્ટર. તો આપણે અહીંયા અધૂરા શબ્દ પૂર્ણ કર્યા. તો હવે આપણને આપેલું છે લેટસ લર્ન કરીને પાસ્ટ ફોર્મ ઓફ એક્શન વર્ડ. તો હવે આપણે શું કરવાનું એક્શન વર્ડનું પાસ્ટ ફોર્મ લખવાનું રહેશે ક્રિયાદર્શક શબ્દોનું. તો આપણને વર્બ અને પાસ્ટ ફોર્મ આપણને સામે આપેલું છે. તો સેલિબ્રેટ. તો સેલિબ્રેટ આપણે લખવું એમાં પાસ્ટ ફોર્મમાં કરવું હોય તો શું થશે સેલિબ્રેટેડ. મોસ્ટ ઓફમાં આપણે એડી લગાવી છે. અમુક એ છે અનિયમિત છે એ આપણે જોયું હતું કે અમુક અનિયમિત છે એમાં જ આપણે યાદ રાખવાનું રહેશે. તો શું આવશે સેલિબ્રેટ. તો આપણને TE આપેલું છે તો ખાલી આપણને શું લગાવવાનું રહેશે D. હવે છે ડેકોરેટ. તો ડેકોરેટેડ T લગાવેલું છે ઓલરેડી ખાલી D લગાવવાનું છે. પ્રિપેર. તો એમાં પણ એમ જ છે ખાલી આપણે D લગાવવાનું રહેશે. પ્રિપેર્ડ ભૂતકાળનો આપણને ED વાળું અથવા D અથવા અનિયમિત શબ્દ આવે છે એ અનિયમિત છે એ તમારે યાદ રાખવાના રહેશે. ટોક. તો શું આવશે ટોકડ ED લાગશે. વિઝિટ. તો શું આવશે વિઝિટેડ. હવે છે પ્લાન્ટ. તો પ્લાન્ટેડ ED લગાવવાનું રહેશે. વોટર્ડ. હવે ED. હવે બધામાં શું આવ્યું છે ED. પહેલાં આપણે જોયું કે D અને હવે આવ્યું બધામાં ED લગાવવાનું રહ્યું. હવે છે ગ્રો. હવે જે અનિયમિત શબ્દ છે એ તમારે યાદ રાખવાના રહેશે. પાસ્ટ ફોર્મમાં કઈ રીતે થાય છે તો ગ્રો. તો GROW ગ્રો આપેલું છે તો ગ્રોનું પાસ્ટ ફોર્મ શું થાય છે ગ્રુપ. તો GREW શું થશે GREW. હવે છે સ્વિમ. તો સ્વિમનું પાસ્ટ ફોર્મ શું થશે આ જે શબ્દ છે એ તમારી નોટબુકમાં તમે ગ્રામરની બુક બનાવી હોય તો એમાં તમે લખી શકો છો. તો સ્વિમ. તો સ્વામ SWAM સ્વામ. રિટર્ન. તો હવે રિટર્નનું શું થઈ ગયું રિટર્ન ED લગાવી દીધું. હવે સામે જે રીતે આપેલું છે ફ્રેન્ડ રીચ. તો રીચ પહેલાં તમે ED લગાવીને જોઈજો તો રીચ. તો શું થશે રીચ. હવે શોડ ED લાગ્યું. ક્લીન ED. હવે ગોનું શું થશે હવે ફરી પાછા આપણને અનિયમિત રૂપ આપ્યું છે ગો. તો શું થશે વેન્ટ. ગોનું શું થશે વેન્ટ. પાસ્ટમાં વેન્ટ થઈ જાય ને વેન્ટ. હવે ઈટ. તો એટ EAT એટ. હેલ્પ. તો હેલ્પ ED લાગ્યું. ફ્લાય. તો ફ્લુ. પાસ્ટ ફોર્મ શું થશે ફ્લુ FLEW ફ્લુ. લીવ. તો લીવડ ED. ખાલી અહીંયા ડીપ તે લગાવડો ઈ તો લાગેલો છે. સિંગ. તો શું થશે સેન્ટ. થ્રો. તો થ્રુ
THROW છે, અહીંયા શું લખવાનું છે પાસ્ટ ફોર્મમાં? તો કે THREW. હવે છે સામે એ રીતે વર્બ અને પાસ્ટ ફોર્મ આપેલું છે. હવે છે ડ્રો, DRAW, તો એનું ડ્રોનું શું થશે? ડ્રુ, DREW. શું થશે? DREW. હવે છે પ્લે, પ્લેનું શું થશે? પ્લેડ, ED લાગશે, ખાલી ED લાગશે. હવે છે COME, કમ, અને કેમ, CAME, કેમ. સી તો સો, પાસ્ટ ફોર્મ શું થશે? સો, SAW. લાઇક તો લાઇક, ખાલી ડી લાગશે. ટીચ તો ટોટ, શું થઈ જશે? ટીચ તો ટોટ, TEACH અને TAUGHT, ટોટ. સેલ, સેલ, ED લાગશે. ડ્રિંક તો હવે શું થશે? ડ્રેન્ક, DRANK, ડ્રેન્ક. વ્રાઇટ, વ્રોટ, હવે વ્રાઇટનું શું થઈ જશે? વ્રોટ. રીડ તો આપણને અહીંયા રીડનો જે સ્પેલિંગ છે READ ને એનું પાસ્ટ ફોર્મ છે એ પણ રીડ કઈ રીતે વચાશે, કઈ રીતે? તો આપણે રીડનું વાંચવું કઈ રીતે? તો આપણે પાસ્ટ ફોર્મમાં રેડ તરીકે વાંચશું. કઈ રીતે? રેડ તરીકે વાંચવાનું રહેશે. તો અહીંયા આપણે શું શીખ્યા? પાસ્ટ ફોર્મ ઓફ એક્શન વર્ડ, એક્શન વર્ડના પાસ્ટ ફોર્મ આપણે શીખ્યા. તો હવે આપણે શું જોવાનું છે? સાદો વર્તમાન કાળ. આપણા જ ગ્રામરનો ટોપિક જ ચાલે છે, તો સાદો વર્તમાન કાળ જોવાનો રહેશે. In simple present tense, verb is used as it is, but if it is the third person singular, it make s or es at end. સાદા વર્તમાન કાળમાં ક્રિયાપદોનો મૂળ રૂપે જ પ્રયોગ થાય છે. ઉપર લખેલું છે મૂળ રૂપે જ પ્રયોગ થાય છે. સાદો વર્તમાન કાળ છે એટલે મૂળ રૂપે જ પ્રયોગ થાય છે. પરંતુ ત્રીજો પુરુષ એકવચન હોય તો ક્રિયાપદને અંતે એસ કે ES લગાડવામાં આવે છે. તો હવે આપણે ત્રીજો પુરુષ જોઈએ તો હી, શી, ઇટ તરીકે જોઈએ તો આઈ પ્લે, તો એક્ઝામ્પલ જોઈએ તો આઈ પ્લે લખેલું છે. શું છે? આઈ પ્લે. તો આપણે જોઈએ તો ત્રીજો પુરુષ એકવચનમાં જોઈએ તો હી પ્લેસ, એસ લગાવેલો છે. યુ રીડ તો શી રીડ્સ, શું આવશે? શી રીડ્સ. તો આપણે ત્રીજા પુરુષ એકવચનમાં એસ અથવા ES લગાવવાનું રહેશે. તો હવે આપણે અહીંયા ક્વેશ્ચન નંબર 15 આપેલો છે એ જોઈએ. રાઇટ પાસ્ટ ફોર્મ ઓફ વર્બ, આપેલા શબ્દોના પાસ્ટ રૂપ લખવા. હવે શું લખવાનું છે? પાસ્ટ રૂપ લખવાનું છે. શું? ભૂતકાળ લખવાનું છે. આપણને અહીંયા વર્તમાન કાળમાં આપી દીધેલા છે, જે મેઇન શબ્દ છે એ આપી દીધેલા છે. હવે શેમાં લખવાનું? પાસ્ટ ફોર્મમાં લખવાના રહેશે. તો આપણે હમણાં ઉપર એક્શન વર્ડ તરીકે પાસ્ટ ફોર્મ જોઈએ એ રીતે લખવાના રહેશે. સેલિબ્રેટ, સેલિબ્રેટેડ, કારણ કે ટી લાગેલું જ છે અને ખાલી શું લગાવવાનું છે? ડી. સેલિબ્રેટેડ. રિટર્ન તો રિટર્ન, ED લગાવેલું છે. રાઇટ તો આપણે ઉપર જોયું તો શું થઈ જશે? રાઇટનું વ્રોટ. ચોથું ડ્રિંક, તો ડ્રિંકનું શું થશે? ડ્રેન્ક. પાંચમું સિંગ તો સેંગ, શું થશે? સેંગ. શો તો શોડ, SHOWED, શોડ. ગો, ગોનું શું થશે? આપણે જોયું હમણાં, વેન્ટ. ફ્લાય, ફ્લુ, FLEW. નવમું થ્રુ તો થ્રુ, THREW, ખાલી થોડો ચેન્જ થઈ જશે ભૂતકાળમાં. 10મું ટીચ તો આપણે ટોટ જોયું તો એ ઉપર જોયું થાય એ તે શબ્દો છે. પ્રિપેર, પ્રિપેર્ડ, ED ખાલી ડી લાગેલું છે. 12મું ટોક તો ટોક, ED લાગેલું છે. હવે આપણે ક્વેશ્ચન નંબર 16 જોઈશું. રાઇટ સિમ્પલ પ્રેઝન્ટ ફોર્મ ઓફ વર્બ, વર્ડ્સ given in the bracket and complete the sentence. ક્રોસમાં આપેલ ક્રિયાપદોના સાદા વર્તમાન કાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. હવે આપણે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરવાનો રહેશે. તો પહેલું જોઈએ, ટીના બ્લેન્ક્સ ટુ સ્કૂલ એવરી ડે. એવરી ડે રોજની ક્રિયા છે એટલે શું આવશે? સામે આપણને બ્રેકેટમાં આપેલું છે ગો, તો ટીના નામ આપેલું છે એટલે શી થશે. એટલે શું આવશે? એસ અથવા ES. આપણે હમણાં જોયું હતું તો ગોઝ, ES ગોઝ. શું આવશે? ગોઝ. હવે છે બીજું ધ્યેય, ધ્યેયનું શું રહેશે? રીડ, કારણ કે ધ્યેય આપેલું છે આપણને. ધ્યેય બ્લેન્ક સ્ટોરી બુક્સ ઇન ધ લાઇબ્રેરી, તો રીડ સામે આપેલું છે તો શું આવશે? રીડ જ આવશે, કારણ કે આપણે આગળ જોયું હતું ત્રીજા પુરુષ એકવચનમાં તે શું આવશે? એસ અથવા ES લાગશે. ત્રીજું શી બ્લેન્ક્સ અ લેટર, તો સામે આપણને રાઇટ આપેલું છે તો
તો રાઇટ આપેલું છે તો આપણે વ્રાઇટ્સ લખવાનું. શું લખવાનું છે? વ્રાઇટ્સ. WRITES વ્રાઇટ્સ, કારણ કે શી આપેલું છે. ચોથું ધ કાવ બ્લેન્ક્સ ગ્રાસ. તો અહીંયા કાવ આપેલું છે, કોઈ નામ આપેલું ત્રીજો પુરુષ એક વચનમાં હી શી ઈટ તરીકે. તો અહીંયા શું ઈટ આપેલું છે તો ઈટ્સ શું થશે? એસ લગાવવાનું રહેશે. પાંચમું હી બ્લેન્ક્સ મી ઇન હોમવર્ક. હી બ્લેન્ક્સ મી ઇન હોમવર્ક. તો બ્લેન્ક્સમાં સામે શું આપેલું? હેલ્પ. તો હી આપેલું છે એટલે શું? એસ અથવા ઈએસ લગાવવાનું છે. તો શું આવશે? હેલ્પ્સ, એસ લગાવવાનું રહેશે. 6 રેખા બ્લેન્ક્સ મિસિસ જોશી. તો રેખા નો, KNOW નો. તો રેખા નામ આપેલું છે હિશી તરીકે. તો રેખા નોઝ. શું આવશે? નોઝ, એસ લગાવવાનો રહેશે. 7 ધ સ્ટુડન્ટ્સ બ્લેન્ક્સ ધ સેન્ટેન્સીસ. તો રાઇટ આપેલું છે તો રાઇટ જ તે, કારણ કે હવે આપણે જોઈએ તો સ્ટુડન્ટ્સ આપેલું છે, એસ ઓલરેડી પાછળ લાગેલું છે તો એ બહુવચન તરીકે થઈ જાય છે. તો રાઇટ્સ, આપણને ત્રીજો પુરુષ એક વચન જ કીધેલું છે તો અહીંયા શું આવશે? રાઇટ, ખાલી રાઇટ જ રહેશે. 8 ધ સન બ્લેન્ક્સ ઇન ધ ઈસ્ટ રાઇઝ. તો ધ સન છે એ એક વચન છે, ત્રીજો પુરુષ એક વચન ઈટ તરીકે રાઇઝ. તો રાઇઝીસ શું થશે? રાઇઝીસ, એસ લગાવવાનો રહેશે. 9 ધ સ્ટાર્સ બ્લેન્ક્સ એટ નાઇટ શાઇન. શું આવશે? ખાલી શાઇન રહેશે, કારણ કે સ્ટાર્સ આપણને ઓલરેડી આપેલું છે, એસ લગાવેલું છે. 10 આઈ બ્લેન્ક્સ અર્લી ઇન ધ મોર્નિંગ ગેટ અપ. ગેટ અપ જ રહેશે, આઈ આપેલું છે આપણને એટલે ખાલી શું રહેશે? મૂળ રૂપ જ રહેશે, ગેટ અપ. 11 ધ ફાર્મર બ્લેન્ક્સ કોર્ન ફોર અસ ગ્રો. તો હવે ફાર્મર આપેલું છે તો ગ્રોવ્સ શું થઈ જશે? એસ લગાવવાનું રહેશે. 12 એવરી ચાઇલ્ડ બ્લેન્ક્સ ટુ સ્કૂલ ઇન સ્કૂલ યુનિફોર્મ કમ. તો શું થઈ જશે? કમ્સ. એવરી ચાઇલ્ડ છે, શું આપેલું છે? બહુવચન નથી, ખાલી ચાઇલ્ડ આપેલું, ચિલ્ડ્રન નથી આપેલું, આપણને ચાઇલ્ડ આપેલું છે તો શું આવશે? કમ્સ, એસ લગાવવાનું રહેશે. 13 10 ટેન્સ બ્લેન્ક્સ 100. તો મેક, તો મેકનું મેક જ રહેશે. શું રહેશે? મેકનું મેક, મૂળ રૂપ જ રહેશે. 14 આઈ બ્લેન્ક સોંગ લાઇક. શું આવશે? લાઇક, કારણ કે આઈ આપેલું છે. 15 માય સ્કૂલ બ્લેન્ક્સ એટ 10:30 AM. તો શું આવશે? સ્ટાર્સ. શું આવશે? સ્ટાર્સ, કારણ કે માય સ્કૂલ આપેલું છે નિશિત તરીકે. તો સ્ટાર્સ શું આવશે? સ્ટાર્સ, એસ લગાવેલો રહેશે. તો નેક્સ્ટ અત્યારે આપણે શું જોયું? ક્વેશ્ચન નંબર 16 તરીકે આપણે જોયું. અને હવે આપણે ક્વેશ્ચન નંબર 17 છે એ આપણે ક્યારે જોવાના છે? જ્યારે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી તમારે આઈ બુકમાં કમ્પ્લીટ કરવાનું રહેશે. ઓકે, થેન્ક યુ એવરીવન.